ચાલો બાળકો, આજે આપણે કયો વિષય ભણવાનો છે? આજે આપણે ગણિત ગમ્મતની સ્વાધ્યાય પોથીમાં ભણવાનું છે. તો ચાલો બાળકો, ગણિતની સ્વાધ્યાય પોથી ખોલો બધા. એમાં આપણે પેજ નંબર 50 સુધી ભણ્યા હતા ને, પેજ નંબર 50 સુધી ભણ્યા હતા. હવે પેજ નંબર 51, ચાલો ગૃહ કાર્ય કરીએ, એ ભણવાનું છે. એ હું તમને બતાવીશ, અને તમારે ઘરે જાતે કરવાનું છે. પેટર્ન આગળ વધારો. પહેલાં કયું ચિત્ર છે? ત્રિકોણ, ગોળ, ચોરસ અને લંબચોરસ. પાછું શું આપણને આપ્યું છે? ત્રિકોણ. પછી શું આવે? ગોળ, ચોરસ અને લંબચોરસ. પછી નીચે જુઓ, નીચે શું છે? સીધું ત્રિકોણ, પછી બે સમસામેના ત્રિકોણ, પછી ઊંધું ત્રિકોણ. પાછું કયું આવશે? સીધું ત્રિકોણ. એ તો આપણને દોરેલું આપ્યું છે. પછી બે સમસામેના ત્રિકોણ અને પછી ઊંધું ત્રિકોણ. ત્યાર પછી નીચે આ ઉપરનો એરો, પછી આ એક આવો આકાર છે, પછી મંદિર આકાર ને પછી યુ આકાર. પછી પાછો અહીંયા આપણને એક એરો આપેલો છે, પછી આ એક આકાર દોરવાનો, પછી મંદિર આકાર ને પછી યુ આકાર દોરવાનો. ત્યાર પછી બેટ, હોકી, રેકેટ અને બોલ. પછી પાછું આપણને કયું ચિત્ર આપ્યું છે? બેટ. પછી પાછું આવે હોકી, રેકેટ અને બોલ. આવી રીતે દોરવાનું. પછી લંબચોરસ. ચાલો બાળકો, ત્યાર પછી આ કયું ચિત્ર છે? લંબચોરસ, પંચકોણ, ષષ્ઠકોણ અને ચોરસ. પછી પાછું લંબચોરસ આપ્યું, પાછું આપણે કયું ચિત્ર દોરવાનું? પંચકોણ, આ ષષ્ઠકોણ અને ચોરસ. પછી નીચે આ ચોરસની અંદર એક ગોળ છે, પછી બે ગોળ છે, પછી ચોરસની અંદર ત્રણ, પછી ચાર. અને પાછું કયું ચિત્ર આપ્યું આપણને? આકાર ચોરસની અંદર એક ગોળ, પછી આપણે બે વાળું દોરવાનું, ત્રણ અને એવી રીતે ચાર. ત્યાર પછી નીચે જો આ ગોળની અંદર છે બે આંખો છે, પછી આમાં બે આંખ અને મોઢું, બે આંખ, મોઢું અને નાક. પછી આમાં આખું ચિત્ર આપેલું છે. એવી જ રીતે પાછું બે આંખ, પછી બે આંખ અને મોઢું, બે આંખ, નાક અને મોઢું. ત્યાર પછી આ છેલ્લું ચિત્ર છે એવું આકાર દોરી નાખવાનું. ત્યાર પછી નીચે આ એ આકાર, પછી વી, પછી એમ અને ડબલ્યુ. ત્યાર પછી આપણને આ આકાર પહેલો આપેલો છે, પછી વી, એમ અને ડબલ્યુ. ચાલો બાળકો, આવી રીતે તમારે પેટર્ન પૂરી કરવાની છે. પછી પેજ નંબર 52 જુઓ. 52 ઉપર શું આપ્યું છે? સમજો અને ખોટતા અંક લખો. સમજો અને ખોટતા અંક લખો. આપણને આગળ 22, 26, 28 અને 36 આપેલા છે. તો આપણે શું લખવાનું? 20 લખવાના. 20ની અંદર 2 ઉમેર્યા એટલે કેટલા થયા? 22. 22ની અંદર 2 ઉમેરવાના એટલે 23 અને 24. 24ની અંદર 2 ઉમેર્યા એટલે કેટલા થયા? 26 થયા. 26ની અંદર પાછા 2 ઉમેર્યા તો 27 ને 28. તો અહીંયા લખેલા છે ને 28, પછી 28ની અંદર 2 ઉમેર્યા, 29 અને 30. તો અહીંયા લખવાનું ત્રોગડે મીંડે 30. 30ની અંદર 2 ઉમેરવાના, 31 અને 32 એટલે લખવાના ત્રોગડે બગડે 32. 32ની અંદર 2 ઉમેરવાના તો 33 અને 34. તો એ લખવાના ત્રોગડે ચોગડે 34. પછી 36 તો આપણને લખેલા જ આપ્યા છે, 36ની અંદર 2 ઉમેરવાના, 37 અને 38. તો એ લખવાના ત્રોગડે 8 રે 38. પછી નીચે જુઓ, નીચે શું આપ્યું છે? 45, 35 અને 15. તો આવી રીતે પણ લખી શકાય, પાછળથી અને આગળની સાઈડથી પણ લખી શકાય. તો 50, 50ની અંદર 5 કટ કરી દેવાના, 5 બાદ કરવા. 50માંથી 5 બાદ કરીએ એટલે કેટલા થાય? 45. 45માંથી 5 બાદ કરીએ એટલે કેટલા થાય? ચોગડે મીંડે 40. 40માંથી 5 બાદ કરીએ એટલે 35. 35માંથી 5 બાદ કરીએ એટલે 30. 30માંથી 5 બાદ કરીએ એટલે 25. 25માંથી 5 બાદ કરીએ એટલે બગડી મીંડે 20. 20માંથી 5 બાદ કરીએ એટલે 15. તો લખેલા જ આપ્યા છે, 15માંથી 5 બાદ કર્યા એટલે કેટલા આવ્યા? એકડે મીંડે 10. આવી રીતે 10, 20, 25, 30, 40 અને 50 આવી રીતે લખવાનું. ત્યાર પછી નીચે જુઓ, નીચે શું આપ્યું છે? 50, 42 અને 36. 50ની અંદર
36 ની અંદર આપણે અહીંયા કેટલા ઉમેર્યા છે, પાછળથી લખીએ આપણે 36 ની અંદર બે ઉમેર્યા, 36 37 ને 38, તો અહીંયા લખવાના 3 × 8 = 38. જુઓ બાળકો, આ કયો ક્રમ છે? ઉતરતો ક્રમ છે. તો આપણે ઉતરતા ક્રમમાં મોટી સંખ્યા ક્યાં આવે? પહેલાં આવે. 50 છે, બધા કરતાં મોટા છે, એ પહેલાં છે ને 50. પછી એનાથી સેદ નાની, સૌથી નાની ક્યાં છે? છેલ્લે છે. તો આપણે છેલ્લેથી સ્ટાર્ટ કરીએ. તો પહેલે છેલ્લે શું આપ્યું છે? 3 × 6 = 36, એ બધા કરતાં નાની સંખ્યા છે. 36ની અંદર બે ઉમેરીએ તો કેટલા થાય? 38 થાય. 38ને બે ઉમેરીએ તો 38 × 39 = 40. તો અહીંયા લખવાના 40. પછી અહીં 42 આપણને લખેલા આપ્યા છે, 42ની અંદર બે ઉમેરવાના તો 43 અને 44. તો અહીંયા લખવાના 2 × 44. પછી 44ની અંદર બે ઉમેરવાના તો 45 અને 46. તો અહીંયા લખવાનું 4 × 6 = 46. પછી 46ની અંદર બે ઉમેરવાના તો 47 અને 48. તો અહીંયા લખવાના આખાનામાં 4 × 8 = 48. અને 5 × 50 તો આપણને લખેલા જ આપ્યા છે. ત્યાર પછી નીચે જુઓ, આ કેટલા લખ્યા છે? 4 ની અંદર 4 ઉમેરીએ એટલે કેટલા થયા? 8 થયા. 4ની અંદર 4 ઉમેરીએ તો 5, 6, 7 અને 8. તો આખાનામાં લખવાના 8. પછી આપણને એકડે બગડે 12 લખેલા આપ્યા છે. 12ની અંદર 4 ઉમેર્યા તો 16 થયા. 16ની અંદર કેટલા ઉમેરવાના? 4 તો 17, 18, 19 અને 20. તો અહીંયા લખવાના બગડે મીંડે 20. પછી 20ની અંદર 4 ઉમેરવાના, 21, 22, 23 અને 24. તો અહીંયા લખવાના બગડે ચોગડે 24. 24ની અંદર 4 ઉમેર્યા એટલે કેટલા થયા? બગડે 8 × 28. 28 તો આપણને લખેલા આપ્યા છે. ત્યાર પછી 28ની અંદર 4 ઉમેરવા તો 29, 30, 31 અને 32. તો અહીંયા લખવાના 3 × 3 = 32. 32ની અંદર 4 ઉમેરવાના, 33, 34, 35 અને 36. તો અહીંયા લખવાના 3 × 3 = 36. 36ની અંદર 4 ઉમેર્યા તો 37, 38, 39 અને 40. તો અહીંયા લખવાના 3 × 3 = 40. ત્યાર પછી નીચે જુઓ, નીચે શું આપ્યું છે? 12, 18 અને 42. આમાં કેટલા કેટલા ઉમેરવાના છે? 6 ઉમેરવાના છે. તો આગળ 6 લખવાના. શું લખવાનું? 6. તો 6ની અંદર આપણે કેટલા ઉમેરવાના? 6 ઉમેરવાના. તો 7, 8, 9, 10, 11 અને 12. 6ની અંદર 6 ઉમેરીએ એટલે કેટલા થાય? 12. 12ની અંદર 6 ઉમેર્યા એટલે કેટલા થયા? 12 × 6 = 18 થયા. 18ની અંદર 6 ઉમેરીએ તો 19, 20, 21, 22, 23 અને 24. તો અહીંયા લખવાના 2 × 2 = 24. 24ની અંદર 6 ઉમેરવાના તો 25, 26, 27, 28, 29, 30. અહીંયા લખવાના 3 × 3 = 30. 30ની અંદર 6 ઉમેરવાના તો 31, 32, 33, 34, 35 અને 36. 36 લખવાના. 36ની અંદર 6 ઉમેર્યા એટલે કેટલા થયા? 36 × 6 = 42 થયા. 42ની અંદર કેટલા ઉમેરવાના? 6 ઉમેરવાના તો 43, 44, 45, 46, 47 અને 48. તો અહીંયા લખવાના 4 × 8 = 48. અથવા આમ પણ બોલી શકાય, 6 × 6 = 12, 6 × 3 = 18, 6 × 4 = 24, 6 × 5 = 36, 6 × 6 = 36, 6 × 7 = 42, 8 × 48. ત્યાર પછી નીચે જુઓ, નીચે શું છે? 40, 34, 31, 25 અને અહીંયાથી બધું ખાલી છે, આપણે લખવાનું છે. તો આમાં શું કરવાનું છે? 40માંથી આપણે 3 બાદ કરવાના છે. 40માંથી 3 બાદ કરીએ એટલે કેટલા થાય? 3 × 7 = 37. 40માંથી આપણે 3 બાદ કરી નાખવાના એટલે કેટલા આવે? 3 × 7 = 37. 37માંથી 3 બાદ કર્યા એટલે 3 × 3 = 34. તો લખેલા જ છે. પછી 34માંથી 3 બાદ કર્યા તો કેટલા આવે? 3 × 1 = 31. 31માંથી 3 બાદ કર્યા એટલે કેટલા આવ્યા? 2 × 8 = 28. 28માંથી 3 બાદ કર્યા એટલે કેટલા આવે? 2 × 5 = 25. 25માંથી 3 બાદ કર્યા એટલે 2 × 2 = 22. અને છેલ્લે 2 × 22માંથી 3 બાદ કર્યા એટલે 1 × 9 = 19. ચાલો બાળકો, પેજ નંબર 51, ચાલો ગૃહ કાર્ય કરીએ, અને 52, એ બંને પેજ, પેજ નંબર 52 સુધી બધા બાળકોએ ઘરે પૂરું કરી નાખવાનું છે. હવે
ચેપ્ટર નંબર 11 સંખ્યાઓ પેજ નંબર 53 થી આપણે આવતા વિડીયોમાં ભણીશું. તમે બધા 52 સુધી પૂરું કરી નાખજો. ત્યાં સુધી આવજો.